જગત રહે ભાઈ એવું કેતી હતી આ હું કરવાના જ મેલડીએ કરી બતાયું બાપા એ મારી રખા ઘડી વાળી મોઢો માલવાઈ ચિરાગ જોડી જેડી નો જનખ માધન મન મેળું મોણ હો મળી જાય એવા જોગ બનાવે એ મની મના બને મારી મેલડી બનાવે મન મેળું મોણ હો મળી જાય એવા જોગ બનાવે એ મની મના બને મારી મેલડી એવા જોગ બનાવે કે દીદી આ હું કરવાના જ મેલડી જે એ મારી મેલડી બનાવે મન મેળું મોણ હો મળી જાય એવા જોગ બનાવે એ મની મના બને મારી મેલડી બનાવે એ મંદિર મોદી માંગેલી બધી મન્નતો મળી જી મારા રોમ જોડે મોગામો મોગી ગિફ્ટ મળી જી મારી હાથ વિટલે એપિટ તેર નોમની પડી જી મંદિર મધી માંગેલી બધી મન્નતો મળી જી મારા રોમ જોડે મોગામો મોગી ગિફ્ટ મળી જી મારી હાડ પીટની એ પીટ સધી નોમની પડી જી આ મારી સધી સધી મળી દાડાથી નરેશ ભુવાની વેળા બની આજે તો રહીમ ભાઈના વાગણા અર રમેશ ભુવા જેવું બન્યું આજ રહીમ ભાઈ કે સર લડી પડી મેદન મો ખેલે ના બાપની અર મારી માં ભોર ચાલુ કરે નાની આવો અરે મારી સધી મારા ભુવાજી ખબર લેતી રહેજે મારી માતા અમારી ખબર લેતી રેજે માં અને 75 નંબરની ગાડી વચ્ચે પડી છે શિફ્ટ છે એટલે લેવા નમ્ર વિનંતી ભાઈ
ભુવાની વાભોર તાલુકે પકી ગઈ મારી સદી આજ રૂબરૂ મળી ગઈ વડી વાભળને રારા ઢોલ ઢોલ મે સુવા નોખી નોખી પ્રકારના વાગતા રારા મોઢ માનવાયો બાપા કે વિક્રમ ગજર દડી પડી મેં ધનવો પેલાયાના બાપની પણ મોનવ્યો પ્રભુ ઈશ્વર થોડા થોડા પાસા બે અત્યારે જો જગ્યા રાખજો યાર વાહ મારા રહીમભાઈ ની ચાહના દરેક ભવા ભક્તોને આ રૂનીની મેલડીને સુમરા પરિવારને પણ અઢારે આલમને કહું છું ભગતું અવસર આપણી માતાનો છે દરેકને આપણે નિયમ ભાળે તો કોણ સંભાળશે ભક્તો તકલીફ થોડા ઘણી દરેકને પડશે પણ થોડી સહન શક્તિ રાખજો આપણી માનો અવસર હાચવશો તો આપણા ઘેર દીકરી દીકરાનો હશે દાડે એ ચોકી ફેરા કરીને એ હાચવશે દરેકને કહું છું બહુ શાંતિ રાખજો અમારો રહીમ હાવ ભોળો ભગત છે ભગતો કોઈ ના ન કેવરોણું હોય પણ રહીમ વતીની મું એ જ સંધની જધીશું રહીમ તમારી એ જ વીરભંડ રાવળદેવની માતા છું ભગતું ત્યાં વેળાએ મારી સધીના પેટ ભરીને દરેકને જેવારો છે નાશી છે ભગતું બીજી કોઈ ખોટું ના લગાડશું અને કહેવા દો એટલે આજે ભરતભાઈ રહીમભાઈ શરમ કોઈ દાડો જીવનમાં રાશી નહીં હીરાલાલ વારાહીના એમનું મજાક ઓછું ભાઈ ભગત દરેક કોઈ ભુવાજીને લાવવા હોય તો 2 મિનિટ ખાલી થોડી વેટ કરજો મને એન્ટ્રીની એલર્જી વાળી માતા છું ખૂબ ખોટું ના લગાડતા મને કોઈની ઝેર નહીં પણ કોઈ દાડો મી એન્ટ્રીની ભૂખ રાશી નહીં રાખતી નહીં કારણ કે ગાદી ઉપર મારી માતા ધૂણતી હોય ને અમે ઠઠારામાં આવતા હોય ખાલી મારી માતાનું હચવાતું નહીં ભક્તો ખોટું ના લગાડતા જેને લેવી એને છૂટી પણ આ ગાદી કોઈ માતા ધૂણતી હોય ને આપણે આવતા હોય માતા શું કે છે ભક્તો સંભળાતું નહીં મર્યાદા આપણા દેવની રહી જાય આપણું હચવાઈ જાય એટલે ભરતભાઈ બધોનું હચવાઈ જાય રહીમભાઈ લેજો બાપા મારી ના નહીં પછી રહીમભાઈ સમોહારો છે પળહારી છે ને વેળાએ હું માતા તમારી ભરતભાઈ ભાઈબંધીની ગણો તમારા વિશ્વાની ગણો ભગતો દુનિયાની શું અનિલની માતા છું જીવનમાં કોઈ દાડો ઢોચું ધૂણી નહીં અને આજે હું બનાવેલું છે ને હું બનાવું છું મારો ભગવાન બનાવે છે દુનિયા કહે છે કે આ થઈ જાય
પણ ભક્તો દીવામાં બળ હોય ને તમારી ચરી હોય તો થાય, નકર તમે રાડ પાડીને મરી જો તોય ના થાય. તે પહેલી તમારી ચરી રાખજો, એવો થતો હોય એની શરમ રાખ. જગતમાં ફરી વળો બે, કોઈ કે રહીમ ની આબરૂ આલે, ભરત ની આલે, નરેશ ની આલે, અનિલ ની આલે, કા ભાઈ કોઈની આબરૂ આલે. ભગતો જીવનમાં તો વેચાતી મળી જો. ભાઈ ભાઈ પણ કોઈ સમો બની ગયો હોય. દુનિયા કે છે કળયુગ, પણ જો છે એ છે બાપી નથી, એ તો આજે સતયુગ છે. કોકનું ખોટું કરવું એટલે 100 વખત વાળો વિચાર કરી નાખે કે શેમાડામાં ઓનું કોઈ હગું નહીં, ઘર એકલું છે, ઓનો કોઈ આધાર નહીં. આ પોચી નીવળે પણ એના નેવે પાધરી બેઠું છે, એના બાપનું એની માનું હાથવેલું. પોચી તેનું દેવળ કાલે વેટાઈ જાય તો આપણા વખા વેટાઈ જાય ભગતું. એની બીક રાખે રહીમભાઈ ને પછી એ કે મારી ભૂલ થઈ ગઈ તો તમને મારો ભગવાન રાખે. જબરાન ચેડે ઓછો હોય, ગભે ઓછો, પણ એ તો આ દેવના પાવર થી સાહેબ બીક રહે, બાકી કોઈથી બીક રહેતી દરેક ભુવા ભક્તોને કહું છું કે ધૂણજો જોઈને આશીર્વાદે આલજો. તમારું હતવાઈ જાય, તમારી માતાનું હતવાઈ જાય, આ સભાનું હતવાઈ જાય, મારી બેન દીકરી ગાય કુંવાસી બેઠી એનું હતવાઈ જાય. જીવનમાં તમે ધૂણી નાખ્યું, તમારા દેવના દીવે લેખે લખાઈ ઘણું ધૂણવામાં મજા નહીં. કેતો કીર્તાર અને કેતો આપણો દીવો, બીજી આપણા મા બાપોની પુનાઈ, અને કોક આપણી હારી કમાઈ હોય. રહીમભાઈ આ મેળો મળે નકર મળે ના. કોઈ ઘેર ગાડી લઈને તેડવા આયા હતા ભાઈ, અમુક આગળી ઊંચી કરજો, રહીમભાઈ તેડવા આયા હોય. પણ રહીમ દીકરાનો અવસર કરો ને એ વખત આમંત્રણ ઘેર ઘેર પત્રિકા મૂકજો, પણ આ મેદની ના સભાની હોય. એ તો બળા મેલડી ના દિવે છે. અને રહીમ તમારી એશલ સંધની સદી તો જગતને ખબર પડી કે ન પડી. એક કદાચ છે ને મીરિયો સુમરો નવત તો રહીમ તમારા વેચ્યો બોર કોઈ સિઝને ન લ્યોતા. આવું કુશું ભાઈ અમારી નાતમાં રાવણ દેવમાં કદાચ છે ને વીરભણ જેવો રાવણ નો પાકો તો મારી સધીની ઓળખેણ ન પડો તો ભગતું. ગોડો હતો, ઘેલો હતો, જેવી ભક્તિ હતી, જેવી વેળા હતી, એ તો મારા સધીના પ્રભુ ધોણીસી ભગતું. જબરી વેળા આજ મારી લાઈ, રૈયા મારા રૂની બાઈ, પટોરે ભાત રે મેલાઈ, મેલાઈ માં પટોરે